જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તમે આગળનો પહેલો વિડીયો જોયો હશે, જેમાં આપણે શું ભણ્યા હતા? તો સ્વાધ્યાય 1.1, પ્રકરણ 1માં સ્વાધ્યાય 1.1, ધોરણ 7 વિષય ગણિતમાં એના પહેલાં 2 દાખલા આપણે જોયા હતા તમારા પુસ્તકમાંથી. હવે આજે આપણે 3જો દાખલો ભણવાની શરૂઆત કરીશું. 3જા દાખલાની રકમ વાંચીએ આપણે કે સોમવારે શ્રીનગરનું તાપમાન, શ્રીનગર નામનું જે શહેર છે એનું સોમવારે તાપમાન -5 અંશ સેલ્સિયસ છે. મંગળવારે તેનું તાપમાન 2 અંશ સેલ્સિયસ થાય છે, ઓછું 2 અંશ સેલ્સિયસ ઓછું થાય છે. તો મંગળવારે શ્રીનગરનું તાપમાન શું હતું? પછી આગળ રકમ આપેલી છે કે બુધવારે તાપમાન, જે સોમવારનું તાપમાન છે એના કરતાં 4 અંશ સેલ્સિયસ વધી જાય છે. તો આ દિવસે તાપમાન કેટલું હતું? તો આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો આપણે દાખલો ગણીશું. કઈ રીતે? તો સૌથી પહેલાં જે સોમવારનું તાપમાન આપેલું છે એના આધારે મંગળવારનું તાપમાન શોધી લઈશું અને એટલી રકમ પૂરી થાય પછી આગળનો દાખલો ગણીશું. સૌથી પહેલાં આપણે જોઈએ કે સોમવારે શ્રીનગરનું તાપમાન આપણને કેટલું આપેલું છે. દાખલા નંબર 3. સોમવારે શ્રીનગરનું તાપમાન બરાબર -5 અંશ સેલ્સિયસ. ત્યારબાદ મંગળવાર માટે આપણને આગળ માહિતી આપેલી છે કે મંગળવારનું તાપમાન 2 અંશ સેલ્સિયસ ઓછું થાય છે. તો લખીએ અહીંયા, મંગળવારે તાપમાન 2 અંશ સેલ્સિયસ ઓછું છે, એટલે કે ઓછું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, માઇનસવાળી સંખ્યા હોય અને ત્યાંથી તમે ઓછું કરો તો માઇનસ અને માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ થાય. માઇનસવાળી જે સંખ્યા હોય અને ત્યાંથી તમે બાદબાકી કરવા જાઓ તો સરવાળો થાય. આપણે આગળના વિડીયોની અંદર પણ આ જોયું હતું કે તમે બાદબાકી આપેલી હોય અને સરવાળો કરો, બાદબાકી આપેલી હોય અને બાદબાકી કરો એટલે કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. તો અહીંયા આપણે લખીએ, મંગળવારનું તાપમાન બરાબર -5 અંશ સેલ્સિયસ ઓછા 2 અંશ સેલ્સિયસ. તો માઇનસ માઇનસ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ માઇનસ પ્લસ થશે. તો 5 ને 2 7, તો 7 અંશ સેલ્સિયસ, અને નિશાની આવશે માઇનસ, મોટી સંખ્યાની નિશાની આવશે. એટલે કે તાપમાન -5થી ઓછું કરો 2 અંશ સેલ્સિયસ, તો -2 કરશો એટલે 7 અંશ સેલ્સિયસ થશે, -7 અંશ સેલ્સિયસ. હવે આગળ તમને સવાલ આપેલો છે કે બુધવારે તાપમાન 4 અંશ સેલ્સિયસ વધી ગયું. તો બુધવારે જે તાપમાન છે એને શોધીશું. લખીએ અહીંયા, બુધવારે તાપમાન 4 અંશ સેલ્સિયસ વધારે. તો જે આ તાપમાન આવ્યું છે -7 અંશ સેલ્સિયસ એના કરતાં 4 અંશ સેલ્સિયસ વધે છે. તો શું કરીશું? તો લખીએ અહીંયા, બુધવારનું તાપમાન બરાબર 7 અંશ સેલ્સિયસ વત્તા 4 અંશ સેલ્સિયસ, માઇનસ પ્લસ થશે માઇનસ, 7માંથી 4 જાય તો વધે 3 અંશ સેલ્સિયસ, નિશાની મોટી સંખ્યાની એટલે કે માઇનસ, -3 અંશ સેલ્સિયસ. તો વિદ્યાર્થી મિત્રો, મંગળવારનું તાપમાન થાય છે -7 અંશ સેલ્સિયસ અને બુધવારનું તાપમાન થાય છે -3 અંશ સેલ્સિયસ. અહીંયા જવાબ લખી દઈશું કે મંગળવાર શ્રીનગરનું તાપમાન બરાબર
तापमान -7 अंश सेल्सियस अने बुधवार नु तापमान -3 अंश सेल्सियस थाय। हवे त्यार पछीनो दाखलो जोईशुं। चौथुं, एक विमान समुद्र तटथी 5000 मीटरनी ऊंचाईए उड़े छे। एक विमान छे जे समुद्रनी जे सपाटी छे, समुद्रनो जे तट छे तेनाथी 5000 मीटरनी ऊंचाईए उड़े छे। कोई एक चोक्कस बिंदु पर आ विमान समुद्रनी सपाटीथी 1200 मीटर नीचे तरती सबमरीननी सपाटी पर बराबर ऊपर छे, तो सबमरीन अने विमान वच्चेनुं लंब अंतर शुं थशे? तो विद्यार्थी मित्रों, सौथी पहला तो लंब अंतर एटले शुं, तो लंब एटले शुं ए आपणे आगळना धोरणमां भणी गया छीए, जे तमने खबर छे। आपणे ज्यारे आगळना धोरणमां रचनाओ छेल्ले ज्यारे आपणे प्रमेय रचनाओने एवं शीख्या हता छेल्ला प्रकरणोमां, ત્યારે આપણે આ વસ્તુ શીખ્યા હતા કે લંબ એટલે શું। આ જે આકાર બને છે તેને લંબ કહેવાય છે। હવે આકારના આધારે તમને સમજાવું છું। જો આ સમુદ્રની સપાટી છે, તટ છે, અહીંયાથી આટલે એટલે કે 1200 મીટર દૂર 1200 મીટરના અંતરે સબમરીન છે, અને સમુદ્ર તટથી ઉપર 5000 મીટરે એક વિમાન ઉડી રહ્યું છે। હવે તમારે આ વિમાનનો પડછાયો સીધો સબમરીન પર પડે છે, તો આ જે અંતર છે એ કુલ કેટલું થશે એ શોધવાનું છે। તો એ માટે આપણે આ અંતર અને આ અંતર બંનેનો સરવાળો કરીશું, જેથી આપણને આ વચ્ચેનું અંતર મળે। કારણ કે બે જગ્યાએ બે વસ્તુ એક જ સાથે હોય, એટલે કે વિમાન અને સબમરીન બંને એક જ જગ્યાએ હોય, ત્યારે જ વિમાનનો પડછાયો સીધો સબમરીન પર પડે। તો આપણે શોધીએ અહીંયા વિમાન અને સબમરીન વચ્ચેનું, લખીએ વિમાન અને સબમરીન સબમરીન અને વિમાન વચ્ચેનું લંબ અંતર સબમરીન અને વિમાન વચ્ચેનું લંબ અંતર બરાબર સબમરીન અને વિમાન વચ્ચેનું અંતર બરાબર વિમાનથી દરિયાની સપાટીનું અંતર વિમાનથી દરિયાની સપાટીનું અંતર વત્તા વિમાન સમુદ્રની સપાટીથી 1200 મીટર નીચે છે, એટલે કે દરિયાની સપાટીથી સબમરીનનું અંતર દરિયાની સપાટીથી સબમરીનનું અંતર બરાબર વિમાનથી દરિયાની સપાટીનું અંતર, આ ઊભું અંતર કુલ 5000 મીટર છે, વત્તા દરિયાની સપાટીથી સબમરીનનું અંતર 1200 મીટર છે, 1200 મીટર 5000 વત્તા 1200 મીટર બરાબર 6200 મીટર। તો જવાબ આવશે અહીંયા સબમરીન અને વિમાન વચ્ચેનું લંબ અંતર
6200 મીટર થશે. હવે આગળનો દાખલો જોઈશું. પાંચમા દાખલાની રકમ આપેલી છે આપણને રકમ કે મોહન નામનો એક છોકરો છે જે તેના બેંકના ખાતામાં 2000 રૂપિયા જમા કરાવે છે અને બીજા દિવસે તેમાંથી રૂપિયા 1642 ઉપાડે છે. જો ઉપાડેલ રકમને ઋણ પૂર્ણાંક વડે દર્શાવાય તો જમા કરાવેલી રકમને તમે કઈ રીતે દર્શાવશો અને ઉપાડ પછી મોહનના ખાતામાં કેટલી સિલક છે તે શોધો. મોહન નામનો જે એક છોકરો છે એ એના ખાતામાં 2000 રૂપિયા જમા કરાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે તો આપણે કોઈ પણ રકમ જમા કરાવીએ તો એ પ્લસ થાય અને એટલે કે ધનમાં લખાય અને જો તમે કોઈ વસ્તુમાંથી અથવા તો ક્યાંયથી પણ પૈસા ઉપાડો તો એટલા પૈસા બાદ થાય એટલે કે ઋણમાં લખાય. તો આપણને સવાલ પૂછેલો છે કે જમા કરાવેલી રકમને જો ઉપાડેલી રકમને ઋણ પૂર્ણાંક વડે દર્શાવાય તો જમા કરાવેલ રકમને કઈ રીતે દર્શાવશો. તો અહીંયા લખીશું જમા કરાવેલ રકમ ધન પૂર્ણાંકમાં દર્શાવાશે. હવે ધન પૂર્ણાંકમાં દર્શાવો એટલે શું લખાય ત્યાં પ્લસ 2000. એણે 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. હવે તમને આગળ સવાલ પૂછ્યો છે કે ઉપાડ પછી મોહનના ખાતામાં કેટલી સિલક છે તે શોધો. તો તેણે ઉપાડ કેટલો કર્યો છે તે જોઈએ. પહેલાં અહીંયા લખીશું બાકી રહેતી સિલક. એના ખાતામાં કેટલી સિલક વધશે એ શોધવા માટે આપણે 2000 ઓછા એણે જે ઉપાડ કર્યો છે એ 1642 આની બાદબાકી કરીશું. જે જવાબ આવશે લખીશું. બે હજાર ઓછા 1642 શૂન્યની ઉપર 10 શૂન્યની ઉપર 9 શૂન્યની ઉપર કેટલા વધશે 8. 9માંથી 4 જશે તો વધશે વિદ્યાર્થી મિત્રો કેટલા. તો 9માંથી 4 જશે તો 5 વધશે. હવે 9માંથી 6 જશે તો 3 વધશે અને આ 2ની ઉપર 1 લખાય એટલે વધશે અહીંયા 0. જ્યારે 0 0 આપેલા હોય અને તમે 10 કો લેતા જાઓ એટલે આગળની સંખ્યા સુધી 1 ઓછા કરતા જવા પડે. તો અહીંયા વધે છે 358 રૂપિયા. તો આપણે લખીશું રૂપિયા 358 અને જવાબ લખાશે કે મોહનના ખાતામાં 358 સિલક બાકી રહેશે. આ જવાબ તમારે લખવાનો. હવે છઠ્ઠી રકમ આપેલી છે કે રીટા એથી પૂર્વ દિશા તરફ બિંદુ બી સુધી 20 કિલોમીટરનું અંતર કાપે છે અને એ જ રસ્તે તે બીથી પશ્ચિમ દિશા તરફ 30 કિલોમીટરનું અંતર કાપે છે. જોઈએ સૌથી પહેલાં આપણે બોર્ડ ઉપર દોરીએ એને. એથી પૂર્વ દિશા તરફ આપણે એને વચ્ચે દર્શાવીએ. આ પૂર્વ અને આ પશ્ચિમ. હવે એથી પૂર્વ દિશા તરફ એટલે કે આ બાજુએ કેટલા કિલોમીટરનું અંતર કાપે છે તો એથી પૂર્વ તરફે 20 કિલોમીટરનું અંતર કાપે છે. 20 કિમી. ત્યારબાદ આગળ આપેલું છે કે બીથી પશ્ચિમ દિશા તરફ 30 કિલોમીટરનું અંતર કાપે છે. હવે એથી જ્યાં આટલે સુધીનું અંતર કાપે છે અને બી કહેવાશે. હવે તે બીથી પશ્ચિમ તરફ એટલે કે આ બાજુ એ 10 કિમીનું અંતર કાપે છે તો તેણે કેટલું અંતર કાપ્યું તે આપણે શોધવાનું છે. હવે શું કીધું છે જો પૂર્વ તરફ કાપેલું અંતર ધન પૂર્ણાંક દર્શાવવામાં આવે એટલે કે આ પૂર્વ છે તો આને ધન કહેવાશે. ધન પૂર્ણાંકથી દર્શાવાય છે.
तो पश्चिम दिशा तरफ कापेलू अंतर ने तमे शू कहो। हवे धारो कि विद्यार्थी मित्रों आने आपणे संख्या रेखा गणीए तो आ बाजूनी संख्या धन होय तो आ बाजूनी संख्या ने ऋण कहेवाय, एने आपणे शून्य गणीने चालीए। तो हवे आगळ सवाल पूछ्यो छे कि बिंदु ए थी तेनी अंतिम स्थिति ने तमे कई पूर्णांक संख्या वडे दर्शावशो। बिंदु ए थी तेनी अंतिम स्थिति एटले कि बिंदु ए जे छे ए वच्चे छे आनाथी आ बाजू, तमारी आ संख्या रेखा तमारा पुस्तक में नीचे आपेली छे, ए बी पूर्व पश्चिम दर्शावेला छे। हवे सौथी पहला आपणे जे सवाल पूछ्यो छे कि पश्चिम दिशा तरफ कापेल अंतर ने तमे केवी रीते दर्शावशो, तो एनो जवाब लखीए कि पश्चिम दिशा तरफ कापेल अंतर ने ऋण पूर्णांक वडे दर्शावीशु, ऋण पूर्णांक वडे दर्शावीशु। आ बाजु ए कुल 30 किलोमीटर नु अंतर कापे छे, 10 किमी नहीं 30 किमी, अहीं थी 30 किमी सुधीनुं अंतर कापे छे। हवे सवाल पूछेलो छे छेल्लो के बिंदु ए थी तेनी अंतिम स्थिति, तो बिंदु ए थी आ बाजू ए केटलू, हवे 20 किलोमीटर तो ए सुधी थई जाय तो आ बाजू 30 किलोमीटर गणवानो छे कुल, तो एमांथी 20 तो बी थी ए सुधीनुं थई जाय छे, तो आ बाजूनुं अंतर शोधीए। अहीं लखीए रीटानी अंतिम स्थिति, रीटानी बिंदु ए थी अंतिम स्थिति बराबर प्लस 20 अने माइनस 30, प्लस माइनस माइनस 30 माथी 20 जाए तो 10, निशानी मोटी संख्या नहीं एटले के माइनस, तो माइनस 10 किमी जवाब आवशे तमारे विद्यार्थी मित्रों अहीं के माइनस 10 किमी। तो आपणे लखीशुं नीचे जवाब के रीटा नी बिंदु ए थी अंतिम स्थिति माइनस 10 किमी थाय। हवे विद्यार्थी मित्रों आपणे जे आजे दाखला भण्या छीए स्वाध्याय 1.1 नो ત્રીજો ચોથો પાંચમો દાખલો, આ દાખલા અને છઠ્ઠો, આ 6 દાખલા તમારે નોટબુકમાં સ્વચ્છ અક્ષરે લખવાના છે, અને આના પછીના દાખલા જે છે એટલે કે આ સ્વાધ્યાય આપણે આગળના લેક્ચરની અંદર ભણીશું। થેન્ક યુ।